હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લીગલ રેગ્યુલેશન ઓફ ઇકોનોમિક એન્ટરપ્રાઇઝીસમાં લીગલ રેગ્યુલેશન ઓફ માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસના રેગ્યુલેશન વિશે વાત કરીશું. તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે લીગલ રેગ્યુલેશન ઓફ માઇક્રો, સ્મોલ અને મીડિયમ સાઇઝ enterprises. Enterprises means the business which is run by any entity. Okay. Now, what is micro? What is small? What is medium? So, for that purpose, there is a specific provision that provides in Section 7 of the Micro, Small, Medium Enterprises Development Act 2006. તો માઇક્રો શું છે, સ્મોલ શું છે, મીડિયમ શું છે, એન્ટરપ્રાઇઝીસ. આ એન્ટરપ્રાઇઝીસ વિશેના ક્લાસિફિકેશન સ્પેસિફિકલી સેક્શન 7 કલમ 7માં માઇક્રો, સ્મોલ, મીડિયમ એન્ટરપ્રાઇઝીસ એક્ટ 2006માં આપેલા છે. તો એનો આધાર શું છે? તો આધાર છે ઇન્વેસ્ટમેન્ટ. કે કોઈ પણ સ્પેસિફિક એન્ટરપ્રાઇઝીસમાં ઇન્વેસ્ટમેન્ટ કેટલું થયું છે એના બેઝિસથી એવું ખબર પડે કે પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રી, પર્ટિક્યુલર એન્ટરપ્રાઇઝીસ એ માઇક્રો છે, સ્મોલ છે કે મીડિયમ સાઇઝની છે. બરાબર? તો એના માટે બે સેક્ટર ચૂઝ કર્યા છે. એક તો મેન્યુફેક્ચરિંગ સેક્ટર, જે ગુડ્સ પ્રોડ્યુસ કરે છે, અને બીજું જે સેક્ટર છે એ સર્વિસ સેક્ટર છે. બરાબર? તો સૌપ્રથમ આપણે માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ વિશે વાત કરીએ. તો માઇક્રો ઇન્ડસ્ટ્રીઝમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં 25 લાખ સુધીનું ઇન્વેસ્ટમેન્ટ હોય પ્લાન્ટ અને મશીનરીઝમાં, તો એ માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ છે, મેન્યુફેક્ચરિંગ સેક્ટર. ઓકે, એટલે કે જેમાં માલ પ્રોડ્યુસ થતો હોય અને એમાં એ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રી અથવા તો એન્ટરપ્રાઇઝીસમાં ઇન્વેસ્ટમેન્ટ એટલે કે રોકાણ 25 લાખ સુધી હોય તો એ માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ છે ઇન રિલેશન ટુ ધી મેન્યુફેક્ચરિંગ સેક્ટર. સો ફાર એઝ ધ સર્વિસ સેક્ટર ઇઝ કન્સર્ન, that particular investment criteria is 10 lakhs rupees. જો એ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રી અથવા તો એન્ટરપ્રાઇઝીસ એ સર્વિસ એટલે કે સેવા પ્રોવાઈડ કરતી હોય, એ કાં તો બસ સેવા હોય, ટપાલ સેવા હોય, કુરિયર સર્વિસ છે, કોઈ પણ સર્વિસ, અત્યારે ઓલા નીકળે છે, બરાબર? તો કોઈ પણ સર્વિસ છે, જો એ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રી અથવા તો એન્ટરપ્રાઇઝીસ જો સર્વિસ પ્રોવાઈડર હોય તો એ સર્વિસ પ્રોવાઈડર ઇન્વેસ્ટમેન્ટ ₹10 લાખનું થયેલું હોય એ પર્ટિક્યુલર એન્ટરપ્રાઇઝીસમાં, એટલે કે ઇક્વિપમેન્ટ, દાખલા તરીકે કાર ખરીદવાની હોય, દાખલા તરીકે કારની સર્વિસ પ્રોવાઈડ કરવાની હોય, બરાબર? તો કાર ખરીદવી પડે, તો બરાબર, તો કાર એ પર્ટિક્યુલર એન્ટરપ્રાઇઝીસમાં કાર ખરીદવા માટે ઇન્વેસ્ટમેન્ટ ₹10 લાખ સુધીનું હોય તો એ માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ અથવા તો માઇક્રો એન્ટરપ્રાઇઝીસ છે. ઓકે, તો એવી રીતે સ્મોલ એન્ટરપ્રાઇઝીસમાં શું છે ઇન્વેસ્ટમેન્ટ ક્રાઇટેરિયા? તો મેન્યુફેક્ચરિંગ સેક્ટર માટે 25 લાખથી 5 કરોડ સુધી, એટલે 25 લાખથી વધુ અને 5 કરોડ સુધી જો મેન્યુફેક્ચરિંગ સેક્ટર એટલે કે ગુડ્સ પ્રોડ્યુસ કરવા માટે જો એન્ટરપ્રાઇઝીસ હોય તો એ એન્ટરપ્રાઇઝીસ એ સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ છે, એ મેન્યુફેક્ચરિંગ માટે. જો આ જ વસ્તુ સર્વિસ સેક્ટર માટે હોય તો એ સર્વિસ સેક્ટરનો ક્રાઇટેરિયા છે 10 લાખથી 2 કરોડ સુધી. તો 10 લાખથી વધુ અને 2 કરોડ સુધી. તો આ ક્રાઇટેરિયા છે સ્પેસિફિકલી સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ માટે, સર્વિસ સેક્ટર માટે. એટલે કે જો પર્ટિક્યુલર એન્ટરપ્રાઇઝીસમાં ઇક્વિપમેન્ટ વપરાતું હોય અને એ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રી સ્પેશિયલી સર્વિસ પ્રોવાઈડર હોય તો એ સર્વિસ પ્રોવાઈડર માટે સ્પેસિફિકલી 10 લાખથી વધુ અને 2 કરોડ સુધી, તો એ સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ છે સર્વિસ સેક્ટર માટે. બરાબર? હવે
આપણે જોઈએ કે મીડિયમ સાઇઝ માટે શું ક્રાઇટેરિયા છે. તો કે ઇન્વેસ્ટમેન્ટ મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં 5 કરોડથી વધુ અને 10 કરોડ સુધી, તો એ મીડિયમ સાઇઝ એન્ટરપ્રાઇઝીસ છે. મેન્યુફેક્ચરિંગ સેક્ટર એટલે કે ગુડ્સ પ્રોડ્યુસ કરતો હોય અને એમાં ઇન્વેસ્ટમેન્ટ 5 કરોડથી વધુ અને 10 કરોડ સુધી, બરાબર, એ મેન્યુફેક્ચરિંગ સેક્ટર. અને સર્વિસ સેક્ટરમાં મીડિયમ એન્ટરપ્રાઇઝીસ માટે આ ક્રાઇટેરિયા છે 2 કરોડથી વધુ અને 5 કરોડ સુધી, બરાબર. તો ધીસ આર વેરિયસ ક્રાઇટેરિયા વિચ હેઝ બીન સ્પેસિફાઈડ ઇન સેક્શન 7 ઓફ ધી માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસ એક્ટ 2006. Now we will see the act, okay, because we are studying right now the legal provisions of the micro, small, medium enterprises, the provision which is provided to the particular industries, that is micro, small and medium size. Okay, so this is the regulation, that particular regulation which is Micro, Small, Medium Enterprises Development Act 2006. So let us discuss, before we go through the various provisions, that is legal regulation in relation to the micro, small and medium size enterprises, we should know the objective of the Micro, Small, Medium Enterprises Development Act 2006. The main reason behind enacting this statute is that there were plethora of regulations to deal with the micro, small and medium enterprises, and those people who were running the enterprises, either micro, small or medium, okay, they had to follow various regulations and they had various difficulties regarding implementation of the provisions, and there were many statutes which were applicable to those industries. So this is a very comprehensive statute which is providing a specific legal framework to the micro, small scale and medium size enterprises. હવે પહેલાંના ટાઈમમાં, બરાબર, એટલે જ્યારે દેશ આઝાદ થયો 1947થી કોઈ સ્પેસિફિક કોમ્પ્રિહેન્સિવ અને ભેગો એવો કોઈ કાયદો નહોતો જે માઇક્રો, સ્મોલ અને મીડિયમ સાઇઝની એન્ટરપ્રાઇઝીસના અને રૂલ્સ અથવા તો રેગ્યુલેશન્સ પ્રોવાઈડ કરે. તો આ જે 2006નો કાયદો છે એ કોમ્પ્રિહેન્સિવ, હવે બીજા બધા કાયદા ભૂલી જવાના અને એક જ કાયદો સ્મોલ, મીડિયમ સાઇઝ અને માઇક્રો ઇન્ડસ્ટ્રીઝને આ લાગુ પડશે. એટલે જે એન્ટરપ્રાઇઝીસ જે ચલાવતા હતા એ લોકોને બહુ રાહત થઈ આ કાયદાથી, કારણ કે પહેલાં ઘણા બધા કાયદા લાગુ પડતા હતા, હવે આ એક જ લાગુ પડે છે. ઓકે, સો નાવ લેટ અસ સી ધ મેઇન પર્પઝ ઓફ ધીસ એક્ટ. આ કાયદાનો મુખ્ય હેતુ છે, ધ પર્પઝ ઓફ ધીસ એક્ટ ઇઝ ટુ પ્રમોટ, એન્હાન્સ એન્ડ ડેવલપ micro, small and medium size enterprises. Further, to the section 2 of the Industrial Development and Regulation Act 1951 to control various industries. And 3, to promote competitiveness of micro, small and medium size enterprises. So these 3 are the main objectives of the act. Okay, એટલે માઇક્રો, સ્મોલ, મીડિયમ એન્ટરપ્રાઇઝીસ ડેવલપમેન્ટ એક્ટ 2006નો મેઇન ઉદ્દેશ એ છે કે માઇક્રો, સ્મોલ અને મીડિયમ સાઇઝ એન્ટરપ્રાઇઝીસને પ્રમોટ કરવી, એમને આગળ વધારવી અને એમના વચ્ચે કોમ્પિટિશન કરવી અને એમને કોમ્પિટિશનમાં લાવવી. બરાબર, અત્યારે આપણે વધારે ઇન્વેસ્ટમેન્ટવાળી ઇન્ડસ્ટ્રીઝ જોઈ શકીએ છીએ, પણ ઇન્ડિયન ઇકોનોમીમાં આ ત્રણેય પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ બહુ મોટો રોલ પ્લે કરે છે અને એ ડાયરેક્ટલી જીડીપીને અસર કરે છે. તો એના કારણે ઇટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ કે આ ત્રણેય ટાઈપની ઇન્ડસ્ટ્રી બહુ જ ડેવલપ થાય.
તો આ એક્ટનો મુખ્ય ઉદ્દેશ એ જ છે, બરાબર. તો મેઇન બીજું કે આ સ્પેશિયલ એક્ટ રિકમેન્ડ કરવા માટે એક કમિટી એસ્ટાબ્લિશ થઈ હતી, જે છે અબીડ હુસેન કમિટી ઇન 1997. 1997માં અબીડ હુસેન કમિટી એસ્ટાબ્લિશ થઈ. એમણે બહુ બધા કારણો સાથે આ એક્ટને રિપ્રેઝેન્ટ કર્યો. એન્ડ અ સ્ટડી ગ્રુપ અંડર ડૉક્ટર S.P. Gupta, they recommend to provide the legal framework for the purpose of micro, small and medium-sized enterprises. And they particular small-scale industries have become continued important for the economy and it employs millions of workers. કે ભાઈ આ જે સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીઝ છે, સ્મોલ, માઇક્રો એન્ડ મીડિયમ સાઇઝ એન્ટરપ્રાઇઝીસ, એ ઇકોનોમીને બહુ વધારે પડતું અફેક્ટ કરે છે. તો અને ઘણા બધા વર્કર્સને એમ્પ્લોયમેન્ટ આપે છે. સો ધીસ ઇઝ પ્રોવાઇડિંગ અ વાઇડ ઇમ્પેક્ટ ઓન ધ ઇન્ડિયન ઇકોનોમી એઝ વેલ એઝ ધ GDP. Further, there is a separate ministry. Okay, there is a government department, central government department of micro, small and medium-sized enterprises ministry for the purpose of regulating the micro, small and medium-sized enterprises. Now, let us see the main provisions of this act. Section 8 of the Micro, Small and Medium-Sized Enterprises Act 2006 provides that a memorandum of establishment of the micro, small scale, medium-sized enterprises. So this section provides that whatever the industries is, whether it is micro, small or medium enterprises, whether it is a service sector or a manufacturing sector, each and every enterprises has to submit the memorandum to the official or the authority which has been established either by the central government or the state government, a memorandum regarding establishment of the particular enterprises, whether it is micro, small or medium. Okay, so for the purpose of micro industries and small industries, the memorandum has to be given, the submission should be made with the official of the state government. Remember this. Apart from this, the medium-sized enterprises whose investment is, in case of the service sector, 2 crore to 5 crore rupees, and in case of manufacturing sector, 5 crore to 10 crore rupees. So now let us see કે જ્યારે માઇક્રો અને સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ છે, તો એમણે સ્ટેટ ગવર્મેન્ટની એટલે કે રાજ્ય સરકારની જે તે ઓફિશિયલ્સને મેમોરેન્ડમ સબમિટ કરવાનું રહેશે. જ્યારે બીજી એટલે કે મીડિયમ સાઇઝની જે ઇન્ડસ્ટ્રીઝ છે, જેનું ઇન્વેસ્ટમેન્ટ વધારે છે, એણે સેન્ટ્રલ ગવર્મેન્ટને મેમોરેન્ડમ સબમિટ કરવાનું રહેશે. નાઉ this is the provision which has been provided for this act. That means the industry or the enterprises which shall be established by this act. That means under this act, that means to the industry or the enterprises to which this act is applicable. હવે આપણે જોઈએ કે laws are always prospective and not the retrospective. બરાબર, એ આપણને જાણવું જોઈએ કે કાયદાઓ હંમેશા રિટ્રોસ્પેક્ટિવ નથી હોતા, હંમેશા પ્રોસ્પેક્ટિવ હોય છે. પ્રોસ્પેક્ટિવ એટલે શું કે અત્યારની સિચ્યુએશનને અત્યારનો કાયદો લાગુ પડશે. એટલે કે હાલની ઇન્ડસ્ટ્રી અને હાલના જે એન્ટરપ્રાઇઝીસ છે એમને અત્યારનો કાયદો લાગુ પડશે. પણ જે જૂની ઇન્ડસ્ટ્રીઝ છે, કેમ કે એવું નથી કે 2006 પહેલાં ઇન્ડસ્ટ્રીઝ હતી જ નહીં, બરાબર. તો 2006 પહેલાંની ઇન્ડસ્ટ્રીઝ માટે શું, બરાબર. તો એ આપણે જોઈએ કે ભાઈ
Generally, the rule of interpretation says that the laws are applicable prospective and not to the retrospective. હવે પ્રોસ્પેક્ટિવ એટલે શું કે ભાઈ 2006માં જે આ કાયદો બન્યો, બરાબર, તો 2006માં કાયદો બન્યો તો 2006 પછી જે ઇન્ડસ્ટ્રી બની જે અથવા તો એન્ટરપ્રાઇઝીસ થયા એને આ કાયદાની બધી પ્રોવિઝન્સ લાગુ પડશે. તો જૂના કાયદા માટે શું, તો જૂના એન્ટરપ્રાઇઝીસ અને જૂના જે ઇન્ડસ્ટ્રીઝ છે જે ઓલરેડી માઇક્રો, સ્મોલ અથવા તો મીડિયમ સાઇઝની ડેફિનેશન્સમાં આવે છે, બરાબર, તો હવે આ કાયદો એને કેવી રીતે લાગુ પડશે, તો એના માટે ધ રૂલ ઓફ ઇન્ટરપ્રિટેશન એવું કહે છે કે ભાઈ નોર્મલ રૂલ એવો છે કે ભાઈ અત્યારની નવી ઇન્ડસ્ટ્રીઝને આ લો લાગુ પડશે. સો વોટ અબાઉટ ધી અધર ઇન્ડસ્ટ્રી વિચ હેઝ ઓલરેડી બેન એસ્ટાબ્લિશ્ડ અર્લિયર, બરાબર, તો પહેલાં જે ઇન્ડસ્ટ્રીઝ બની એમને શું, બરાબર, તો એના માટે આ જ એક્ટમાં પ્રોવિઝન છે સેક્શન 8 ક્લોઝ સબસેક્શન 2 કે ભાઈ બિફોર ધીસ એક્ટ if any industry has been established and those industry which are covered in schedule 1 of the Industrial Development and Regulation Act 1951, okay, that provides the control, બરાબર, કે શેડ્યુલ 1માં જે ઇન્ડસ્ટ્રીઝ આવે છે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એન્ડ રેગ્યુલેશન એક્ટ 1951, તો આ એક્ટની અંદર શેડ્યુલ 1માં જે ઇન્ડસ્ટ્રીઝ આવે છે એ ઇન્ડસ્ટ્રીઝે કે જે માઇક્રો, સ્મોલ સ્કેલ અથવા મીડિયમ સાઇઝમાં આ કેટેગરીમાં આવે છે, કાં તો એ સર્વિસ સેક્ટર હોય કાં તો મેન્યુફેક્ચરિંગ સેક્ટર હોય, ડઝન્ટ મેટર. તો બેમાંથી કોઈ પણ એક ઇન્ડસ્ટ્રીમાં જો એ ક્લાસિફાઈડ થાય છે તો એ કેસમાં શું થશે કે આ એક્ટના ઇમ્પ્લિમેન્ટેશન પછી 180 દિવસમાં આ પર્ટિક્યુલર એક્ટની અંતર્ગત એ મેમોરેન્ડમ જે તે સેન્ટ્રલ ગવર્મેન્ટ અથવા તો સ્ટેટ ગવર્મેન્ટ, મીડિયમ સાઇઝની એન્ટરપ્રાઇઝીસે સેન્ટ્રલ ગવર્મેન્ટને અને માઇક્રો અને સ્મોલ ઇન્ડસ્ટ્રીઝે સ્ટેટ ગવર્મેન્ટને જે તે મેમોરેન્ડમ સબમિટ કરવાનું રહેશે. ક્યારથી કે ભાઈ 2006 પહેલાંની ઇન્ડસ્ટ્રીઝ હોય અથવા તો એન્ટરપ્રાઇઝીસ હોય, કઈ એન્ટરપ્રાઇઝીસ જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એન્ડ રેગ્યુલેશન એક્ટ 1951ના શેડ્યુલ 1માં ફોલ કરે છે, બરાબર, તો એ ઇન્ડસ્ટ્રીઝને આ કાયદાની પ્રોવિઝન લાગુ પાડવા માટે એ મેમોરેન્ડમ સબમિટ કરવાનું રહેશે, બરાબર. ફર્ધર સેક્શન 9 ઓફ ધી એક્ટ provides the measures for the promotion and development. Okay, the central government may from time to time for the purpose of facilitating the promotion, enhancement and development of micro, small scale and medium size enterprises, they will assist various enterprises in relation to the marketing, in relation to the manufacturing, construction, that is infrastructure that shall be provided by the central government. They will provide technological upgradation. They will provide development in the skills of the employees, management of the entrepreneurs, and etc. If any other assistance is required from the enterprises, then the enterprises shall be facilitated by the central government. Further, Section 10 of the Act provides the credit facility. The credit facility shall be provided to the small, micro and medium-sized enterprises as per the guidelines of the Reserve Bank of India. Section 11 of the Act provides the preference policy that for facilitating promotion and development of micro, small and micro, small enterprises especially, the central government or the state government may by order notify from time to time preference policy in respect of the procurement of goods and services produced and provided by the micro and small enterprises.
બરાબર. તો આ એક્ટની અંતર્ગત પ્રેફરન્સ અમુક ગુડ્સ અને અમુક સર્વિસીસને માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝીસમાં પ્રેફરન્સ મળશે. અને એટલે કે કઈ જગ્યાએથી એની પ્રાપ્તિ થશે, ધ પ્રોક્યોરમેન્ટ ઓફ ધી પ્રોડ્યુસ. બરાબર. તો એટલે જે પર્ટિક્યુલર માલની પ્રાપ્તિ ક્યાંથી થશે એ આ પર્ટિક્યુલર એક્ટમાં સેક્શન 11માં એની પ્રોવિઝન્સ આપેલી છે. ફર્ધર there are also provisions for funding as well as grant that can be given by the central government as per section 12 and section 13. Further, there is a provision of administration of the utilization of fund has been provided in section 14. Further, section 18 provide reference to these micro small enterprises facilitation council. So any person can make reference to it. Section 27 provides the penalty. The penalty under this act is provided for which offense. That offense is contravention of various provision. That is the contravention of section 8, section 22 and section 26. So first contravention is a fine for the contravention of provisions of section 8, section 22 and section 26. Okay, that is a fine which for the first time there shall be provided the maximum rupees 1000 rupees. બરાબર. આ એક પ્રમાણે પનિશમેન્ટ એટલે કે પેનલ્ટી કયા પર્પઝથી થાય તો કે ભાઈ કોઈ પણ પ્રોવિઝનને ફોલો નહીં કરવા માટે, એનો અમલ નહીં કરવા માટે. તો એનો અમલ કરવા માટે કઈ પ્રોવિઝન છે તો સેક્શન 8, સેક્શન 22 અને સેક્શન 26. તો આ 3 સેક્શન છે. તો એનો પહેલી વાર જો ભંગ થાય તો 1000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. અને જો બીજી વાર ભંગ થાય તો મિનિમમ 1000 રૂપિયા અને મેક્સિમમ 10,000 રૂપિયા સુધીનો દંડ થશે. અને જો સેક્શન 22 અંતર્ગત જો બાયર કોન્ટ્રાવેન્શન કરે તો એના માટે મિનિમમ 10,000 રૂપિયા દંડ થશે. ફર્ધર, who has jurisdiction to deal with the cases of under this act for the offenses. આ એક્ટ પ્રમાણે કઈ કોર્ટને હકુમત છે તો એના માટે 2 કોર્ટ છે. એક તો JMFC જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ એન્ડ મેટ્રોપોલિટન કોર્ટ. તો આ બંને કોર્ટને સજાની ચલાવવાની એટલે કે ગુનો ચલાવવાની સત્તા છે. ઓકે, તો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધી લીગલ રેગ્યુલેશન ઓફ માઇક્રો, સ્મોલ, મીડિયમ સાઇઝ એન્ટરપ્રાઇઝીસ. થેન્ક યુ.